नमस्कार दोस्तों, श्री कैरियर एकेडमी में आप सबनु हार्दिक स्वागत है। मित्रों, केलवणी निरीक्षक की तैयारी करता जितने पण मित्रों अमारी साथे जोड़ायेला है अने नवा जे मित्रों जोड़ावाना है एमना माटे आजे एक डेमो लेक्चर जेमो खास करीने गुजरातना भूगोलना संदर्भे आजे आपणे चर्चा करीशुं। तो मित्रों, गुजरातनी भूगोल एनी वात करीए तो गुजरातना जिल्लाओ, हवे आपणे जाणीए छीए कि आपणा राज्यनी अंदर 33 जिल्लाओ छे अने 256 तालुका छे। तालुकानी संख्या 256 अने जिल्लानी संख्या 33 छे। तो आ 33 जिल्लाओ क्यारे कोना समयमां कयो जिल्लो कया जिल्लामांथी बन्यो एनी आजे आपणे चर्चा करीशुं। परंतु मित्रों, आपणे चर्चा करीए ए पहेलो आपणे ए जाणी लईए कि आपणा राज्यनुं नाम गुजरात ए केवी रीते पड्युं। तो प्रश्न एवो पूछाय कि गुजरात शब्दनो सौ प्रथम उल्लेख क्या जोवा मळे छे। तो आपणे बधा जाणीए छीए मित्रों कि आबुरासनी अंदर गुजरात शब्दनो सौ प्रथम उल्लेख आपणने जोवा मळे छे आबुरास। तो आबुरासनी अंदर गुजरात शब्दनो सौ प्रथम उल्लेख जोवा मळे छे। तो गुजरात आ समयगाळा पहेलो कया कया नामे प्रचलित हतुं एनी आपणे वात करीए तो सौ प्रथम आपणे जोईए तो इतिहासना सौ प्रथम पुरुष तरीके आपणे मनुने ओळखीए छीए। इतिहासना सौ प्रथम पुरुष एटले मनु। हवे आ मनु ए सूर्यना पुत्र तरीके मानवामां आवे छे। सूर्यना पुत्र तरीके आपणे मनुने ओळखीए छीए। એટલે કે સૂર્ય અને રાંદલમાં એટલે કે રન્નાળે આ બંનેના પુત્ર મનુ, જેમને આપણે ઇતિહાસના પ્રથમ પુરુષ તરીકે ઓળખીએ છીએ। ઇતિહાસના પ્રથમ પુરુષ એટલે મનુ, અને આ મનુએ લખેલ મનુસ્મૃતિ એ સૌ પ્રથમ કાયદાનું પુસ્તક છે। મનુ દ્વારા લખાયેલ મનુસ્મૃતિ, આ મનુસ્મૃતિ એ કયા વિષય વસ્તુને લગતું પુસ્તક છે આવો પ્રશ્ન પૂછાઈ ચૂકેલો છે। તો આ મનુસ્મૃતિ એ કાયદાને લગતું પુસ્તક છે, કાયદાને લગતું પુસ્તક। હવે આપણે જોઈએ તો આ મનુ એમના સમયની અંદર આપણે જોઈએ તો દ્વારકા, હાલનું દ્વારકા, જે દ્વારાવતી અથવા દ્વારામતી તરીકે ઓળખાતું, એ મનુના સમયની અંદર એનું પાટનગર હતું। હવે આ મનુના પુત્ર હતા શર્યાતિ। મનુના પુત્ર શર્યાતિ અને શર્યાતિના પુત્ર આનર્થ। તો આનર્થના સમયની વાત કરીએ આપણે તો આનર્થના સમયની અંદર આનર્થપુર, હવે આ આનર્થપુર એટલે હાલનું વડનગર, આનો ઉલ્લેખ આપણને જોવા મળે છે। મનુના પુત્ર આનર્થ અને આનર્થના સમયમાં ગુજરાતનું પાટનગર હતું આનર્થપુર। આ આનર્થપુરને આપણે આનંદપુર તરીકે પણ ઓળખીએ છીએ અને આ આનંદપુર એટલે ચમત્કારપુર, જ્યાં નરેન્દ્ર મોદી સાહેબનો જન્મ થયો હતો, ચમત્કારપુર। અને આ બધાનું નામ એટલે વડનગર। હવે આ પણ પ્રશ્ન પરીક્ષામાં પૂછાયો હતો કે વડનગરનું નામ નીચેનામાંથી કયું છે, આનર્થપુર, આનંદપુર, ચમત્કારપુર, આ તમામ એ તમામ નામ વડનગરના છે અને આ વડનગર એ શર્યાતિ સમયનું પાટનગર હતું। મનુના પુત્ર આનર્થ અને આનર્થના પુત્ર શર્યાતિ, અને શર્યાતિના પુત્ર હતા રૈવત, અને આ રૈવત એટલે રૈવતક પર્વત, અને આ રૈવતક પર્વત એટલે હાલનું જૂનાગઢ। તો જૂનાગઢ એમના સમયનું પાટનગર હતું। એમના સમયની અંદર યાદવો દ્વારા આક્રમણ થાય છે અને યાદવોના આક્રમણથી શ્રીકૃષ્ણ ભગવાન રૈવતને બચાવે છે, એટલે શ્રીકૃષ્ણ ભગવાનને આ રૈવતક એ દાનમાં આપે છે અને શ્રીકૃષ્ણ ભગવાન દ્વારકા તરીકે એનો વસવાટ કરે છે અને સમય જતો દ્વારાવતી એ દ્વારકા બને છે। તો આ રીતે ગુજરાતનો આપણને ઉલ્લેખ જોવા મળે છે। ત્યાર પછી આપણે જોઈએ તો ભારતના ઇતિહાસની પ્રમાણભૂત શરૂઆત ચંદ્રગુપ્ત મૌર્યના સમયથી થાય છે। તો આ ચંદ્રગુપ્ત મૌર્યના સમયની વાત કરીએ તો ચંદ્રગુપ્ત મૌર્યના સમયની અંદર જૂનાગઢ, આ જૂનાગઢ એ ચંદ્રગુપ્ત મૌર્યના સમયની અંદર
चंद्रगुप्त मौर्य सूबो हतो पुष्पगुप्त वैश्य, पुष्पगुप्त वैश्य जे जूनागढ़ अंदर सुदर्शन तलाव निर्माण करावे छे, एनो आपने इतिहास नी अंदर आधारभूत अने प्रमाणभूत इतिहास में आपने आ माहिती मळे छे के सुदर्शन तलाव जूनागढ़ में आवेलू छे अने आ तलाव चंद्रगुप्त मौर्य सूबा पुष्पगुप्त वैश्य द्वारा बनावामां आवेल छे, एटले आपने त्यांथी गुजरातनी माहिती प्राप्त थाय छे। त्यार पछी चंद्रगुप्त मौर्य पछी आपणे जोईए मित्रों तो अशोक, अने अशोकनो सूबो होय छे यवन राज तुषास्प, अने आ तुषास्प ए आ सुदर्शन तलाव उपर नहेरोनुं निर्माण करावे छे, नहेरोनुं निर्माण। त्यार पछी रुद्रदामन, रुद्रदामन अने त्यार पछी आपणे एनो सूबो होय छे सुविशाख, रुद्रदामनो सूबो सुविशाख अने कनिष्क, तो कनिष्कना समयनी अंदर आ नहेरोनुं समारकाम करवामां आवे छे। तो आ रीते आपणने गुजरात संबंधित माहिती मौर्य युगथी लई अने स्कंदगुप्तथी लई अने कनिष्कना समय सुधी प्राप्त थाय छे। त्यार पछी आपणे जोईए तो आगळ जता सोलंकी वंश जे गुजरातनो सुवर्णकार तरीके ओळखवामां आवे छे, तो सोलंकी वंशनी अंदर गुजरातनुं नामकरण गुर्जर देश आपणने जोवा मळे छे। धन्य धन्य हो दरा गुजराती, नटवरलाल पंड्या द्वारा लखायेल पंक्ति पण आपणे जोई शकीए छीए कि गुर्जर देश एवुं नामकरण आपणने सोलंकी समयनी अंदर जोवा मळ्युं, अने आ सोलंकी कार एटले गुजरातनो सुवर्णकार, गुजरातनो सुवर्णकार। आ सोलंकी वंशना जे गुजरातना संदर्भे इतिहास पूछाशे एमां सोलंकी वंशना खूब ज महत्वना प्रश्नों आपने पूछा छे। मूलराज सोलंकी थी लई अने त्रिभुवन पार सुधी सोलंकी युग आपणे फूल डिटेल में गुजरातना इतिहास में जोईशुं। त्यार पछी सोलंकी कार पछी जोईए मित्रों तो समय जता भारतनी साथे साथे गुजरातना केटलाक प्रदेशों जेमां भारतनी भौगोलिक परिस्थितिनी साथे साथे गुजरातना प्रदेशोनुं वर्गीकरण करवामां आव्युं, जेमां आपणे जोईए तो भौगोलिकतानी दृष्टिए भारतना केटलाक प्रदेशोनुं अ ब क ड, अ ब क अने ड आम चार विभागोमां वर्गीकरण करेलो, जेमां आपणे जोईए तो ब विभागनी अंदर सौराष्ट्रनी वात करेली। तो मित्रों आपणे जोईए के भारतनी वात करीए तो भारतना भौगोलिकताना आधारे राज्योनी रचना करवामां आवी हती, जेना चार विभागो हता अ ब क अने ड। तो आ अ ब क ड एम भौगोलिकताना आधारे जे चार विभागनी अंदर राज्योनी रचना करवामां आवी हती एनी अंदर बनी वात करीए तो बमां आपणा सौराष्ट्र, हालनुं जे सौराष्ट्र छे एनो समावेश ब विभागमां करवामां आव्यो हतो, अने क विभागनी अंदर आपणा कच्छनो समावेश करवामां आव्यो हतो। मित्रों ज्यारे डीवायएसओ क्लास 3 परीक्षा पूछाई एमां आ क्वेश्चन पूछायो हतो કે જ્યારે પણ ભૌગોલિકતાના આધારે રાજ્યોની રચના કરવામાં આવી ત્યારે કચ્છનો સમાવેશ કયા વિભાગમાં કરવામાં આવ્યો હતો, જેના ઓપ્શન હતા અ બ ક ડ, તો ક વિભાગની અંદર કચ્છનો સમાવેશ કરવામાં આવ્યો હતો, અને ડ વિભાગ એ કેન્દ્રશાસિત પ્રદેશ હતો અને આની અંદર ફક્ત અંદમાન નિકોબારનો જ સમાવેશ કરેલો હતો। ત્યાર પછી ભાષાના આધારે રાજ્યોની રચના થાય એના માટે કેટલાક આંદોલનો થયા, એના માટે કેટલીક સમિતિઓ પણ બનાવવામાં આવી, જેની અંદર આપણે જોઈએ તો પહેલી સમિતિ બની હતી એસકે ધાર કમિશન। આ એસકે ધાર કમિશને પોતાનો રિપોર્ટ આપ્યો કે ભાષાના આધારે રાજ્યોની રચના એ શક્ય નથી, એટલે તેલુગુ અને તામિલ ભાષા વચ્ચે સંઘર્ષ થયો, અને આ તેલુગુ ભાષા અને તમિલ ભાષા વચ્ચે સંઘર્ષ થવાથી આંધ્રપ્રદેશ રાજ્યનો આપણે જોઈએ તો જન્મ થયો એવું આપણે માનીએ છીએ। આંધ્રપ્રદેશ જ્યારે એસકે ધાર કમિશને રિપોર્ટ આપ્યો કે ભારતની અંદર ભાષાના આધારે રાજ્યોની રચના શક્ય નથી, કારણ કે જો ભાષાની આધારે રાજ્યોની રચના કરવામાં આવશે તો તાત્કાલિક આઝાદીની લડાઈ લડતા લડતા આપણે ભાષાના આધારે જો રાજ્યોની રચના કરીશું તો એકબીજા રાજ્યોના ભાષાના લોકો વચ્ચે સંઘર્ષ થશે। એના પરિણામે આ કમિટીએ રિપોર્ટ આપ્યો કે ભાષાના આધારે રાજ્યોની રચના શક્ય નથી, એટલા માટે જ્યારે પણ રિપોર્ટ આવ્યો એટલે તામિલ અને તેલુગુ, તામિલ અને તેલુગુ આ બંને ભાષાના રાજ્યો જે મદ્રાસ રાજ્ય તરીકે ઓળખાતું આ બંને વચ્ચે સંઘર્ષ થયો, અને આ સંઘર્ષના પરિણામે
एक बीजी कमिटी रचना करवामां आवी हती जेनुं नाम हतुं JVP जवाहरलाल नेहरू वल्लभभाई पटेल अने पट्टाभी सीतारमैया। आ कमिटीनी ए पण भलामण करी अने आ कमिटीए ज्यारे पण पोतानो रिपोर्ट आप्यो त्यारे एने पण एज कह्युं के भाषाना आधारे भारतमां राज्यनी रचना शक्य नथी। अने आ कमिटीनो रिपोर्ट आवतानी साथे ज तेलुगु भाषी राज्यनी अलग मांगणी करवा माटे पोट्टी श्री रामोलू तेलुगु એ ઉપવાસ ઉપર ઉતરી ગયા અને 59 દિવસના ઉપવાસ કર્યા બાદ એમનું મૃત્યુ થવાથી આંદોલન હિંસક બન્યું અને આંદોલન હિંસક બનવાના પરિણામે ટેમ્પરરી બેઝ ઉપર ભાષાના આધારે અલગ તેલુગુ ભાષી રાજ્ય આંધ્રપ્રદેશ આપવું પડ્યું અને આ રીતે આંધ્રપ્રદેશનો જન્મ થયો એવું આપણે માનીએ છીએ। હવે જ્યારે આંધ્રપ્રદેશની રચના કરવામાં આવી ભાષાના આધારે એના પછી એક કમિટી બનાવવામાં આવી અને એ કમિટીએ રિપોર્ટ આપ્યો કે ભારતની અંદર ભાષાના આધારે રાજ્યોની રચના શક્ય બનશે અને એ કમિટીના રિપોર્ટના આધારે એ કમિટી હતી મિત્રો ફઝલ અલી આયોગ જેની અંદર હૃદયનાથ કુંજરુ ફઝલ અલી તો આ ફઝલ અલી આયોગ દ્વારા રિપોર્ટ આપવામાં આવ્યો કે ભારતની અંદર ભાષાના આધારે રાજ્યોની રચના શક્ય છે અને એના પછી આપણે જોઈએ તો ભારતનું આ ગુજરાત રાજ્ય ભાષાના આધારે બૃહદ મુંબઈમાંથી ગુજરાત રાજ્ય અલગ બનાવવામાં આવ્યું અને આપણું રાજ્ય બન્યું 1 મે 1960। તો 1 મે 1960 બૃહદ મુંબઈ જે હિન્દી ભાષી લોકો હતા એમાંથી ગુજરાતી ભાષાના લોકોએ અલગ રાજ્યની માગણી કરી અને 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની રચના કરવામાં આવી। જ્યારે ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી 1 મે 1960 તો જ્યારે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ એટલે કે ગુજરાતી ભાષા બોલતા લોકોનું અલગ રાજ્ય એટલે ગુજરાત રાજ્ય, જ્યારે પણ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે ગુજરાત રાજ્યને 17 જિલ્લા હતા। હવે આ 17 જિલ્લા કયા કયા હતા એ આપણે જોઈએ તો જ્યારે પણ આપણે ગુજરાતની ભૂગોળનો અભ્યાસ કરીશું ત્યારે મિત્રો આપણે ગુજરાતની ભૂગોળને 3 ભાગમાં અભ્યાસ કરીશું। એમાં એક ભાગ હશે આપણો કચ્છ, ત્યાર પછી બીજો ભાગ હશે આપણો સૌરાષ્ટ્ર અને ત્રીજો ભાગ હશે તળ ગુજરાત। અને તળ ગુજરાતની વાત કરીએ તો તળ ગુજરાતની અંદર આપણે જોઈએ તો એના 3 ભાગ હશે, જેમાં એક હશે ઉત્તર ગુજરાત, બીજો ભાગ હશે મધ્ય ગુજરાત અને ત્રીજો ભાગ હશે દક્ષિણ ગુજરાત। તો જ્યારે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે ગુજરાત રાજ્યને 17 જિલ્લા હતા। આ 17 જિલ્લાઓની અંદર વાત કરીએ તો પહેલો જિલ્લો હતો કચ્છ, ત્યાર પછી સૌરાષ્ટ્રની અંદર 6 જિલ્લા હતા। તો સૌરાષ્ટ્રના 6 જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ અને અમરેલી। આમ 6 જિલ્લાઓ ગુજરાત રાજ્યની સ્થાપના વખતે સૌરાષ્ટ્રમાં હતા અને 1 કચ્છ જિલ્લો હતો। ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર 3 જિલ્લા હતા, મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા। ત્યાર પછી આપણે જોઈએ મધ્ય ગુજરાત, તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના પંચમહાલ, ખેડા, અમદાવાદ અને વડોદરા એમ કુલ 4 જિલ્લાઓ હતા। અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, ડાંગ અને ભરૂચ સુરત ડાંગ અને ભરૂચ આમ 3 જિલ્લાઓ ગુજરાત રાજ્યની સ્થાપના વખતે હતા। ઉભામું ગણી લો, હવે 17 ત્યાગ નથી, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17। આમ મિત્રો આપણે જોઈએ તો કચ્છથી લઈ અને ભરૂચ સુધી એટલે કે એક કચ્છ, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ અને અમરેલી 6 વત્તા 1 એમ કુલ મળીને 7। ત્યાર પછી ઉત્તર ગુજરાતના 3 જિલ્લા મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા,
એટલે 7 ને 3 10 જિલ્લા, ત્યાર પછી મધ્ય ગુજરાતના 4 જિલ્લા પંચમહાલ, ખેડા, અમદાવાદ અને વડોદરા એટલે કે 10 ને 4 14 જિલ્લા, અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, ડાંગ અને ભરૂચ એમ કુલ મળીને 3 એટલે કે 17 જિલ્લાઓ જે તે સમયે ગુજરાત રાજ્યની સ્થાપના વખતે ગુજરાતને હતા. ત્યાર પછી હવે જે નવા જિલ્લાઓ બન્યા, તો નવા જિલ્લાઓ 16 બન્યા એની આપણે વાત કરીએ. તો 16 જિલ્લાઓની વાત કરીએ તો સૌ પ્રથમ ગુજરાતનો 18મો જિલ્લો બન્યો ગાંધીનગર. ગાંધીનગર એ ગુજરાતનો 18મો જિલ્લો બન્યો, જે 18, અને આ 18મો જિલ્લો 1964ના વર્ષમાં બન્યો, અને આ સમયે મુખ્યમંત્રી હતા બળવંતરાય મહેતા. આ બળવંતરાય મહેતા જેમના સમયમાં ગુજરાતનો 18મો જિલ્લો બન્યો 1964, અને 1971ની અંદર વાત કરીએ તો આ ગાંધીનગર એ ગુજરાત રાજ્યનું પાટનગર બને છે, અને એ સમયે મુખ્યમંત્રી હોય છે હિતેન્દ્રભાઈ દેસાઈ. પણ જો ગાંધીનગર જિલ્લાની રચના કોના સમયમાં થઈ એવું પૂછાય તો ગાંધીનગર જિલ્લાની રચના બળવંતરાય મહેતા, જેઓ પંચાયતી રાજના પિતા તરીકે ઓળખવામાં આવે છે, એમના સમયની અંદર 1964માં ગાંધીનગર જિલ્લો બન્યો. આ ગાંધીનગર જિલ્લો એ કયા જિલ્લાઓમાંથી બનાવવામાં આવ્યો? તો મહેસાણા અને અમદાવાદ. મહેસાણાનો થોડો ભાગ અને અમદાવાદનો થોડો ભાગ લઈ અને ગાંધીનગર જિલ્લાની રચના 1964માં કરવામાં આવી. ત્યાર પછી આપણે જોઈએ મિત્રો, તો આ બળવંતરાય મહેતા 1964માં જિલ્લો બનાવ્યા પછી 1965ની અંદર આપણે જોઈએ તો છાળ બેટનો વિવાદ જોવા માટે કચ્છમાં જાય છે, અને કચ્છમાં સુથળી બંદર ખાતે પાકિસ્તાનના ડ્રોન વિમાનના હુમલાના કારણે તેમનું ત્યાં મૃત્યુ થાય છે, અને ત્યાં જે જગ્યાએ એમનું મૃત્યુ થાય છે ત્યાં બળવંત સાગર સરોવર બનાવવામાં આવ્યું છે, જે કચ્છના સુથળી બંદર ખાતે છે. તો કચ્છની ભૂગોળ જ્યારે આપણે ભણીશું એમાં સુથળી, જખૌ, નલિયા, તેરા, કોઠારા આ બધાની આપણે વાત કરીશું. ત્યાર પછી આપણે જોઈએ મિત્રો, તો 19મો જિલ્લો બને છે વલસાડ, અને આ વલસાડ જિલ્લો 1966ના વર્ષમાં બને છે, અને આ 1966ના વર્ષમાં વલસાડ જિલ્લો બનાવવામાં આવે છે સુરત જિલ્લામાંથી. તો વલસાડ જિલ્લો બને છે સુરત જિલ્લામાંથી. તો આપણો ગુજરાતનો 19મા નંબરનો જિલ્લો બન્યો. ત્યાર પછી આપણે જોઈએ તો આ વલસાડ દક્ષિણ ગુજરાતમાં આપણે સમાવેશ કરીશું, અને ઉત્તર ગુજરાતમાં ગાંધીનગરનો સમાવેશ કરીશું. ત્યાર પછી આપણે જોઈએ તો એક સાથે શંકરસિંહ વાઘેલાના સમયમાં 1997 ગાંધી જયંતિ, 2 ઓક્ટોબર 1997, તો આ સમયગાળાની અંદર ગુજરાત રાજ્યને એક સાથે 5 જિલ્લાઓ આપવામાં આવે છે, જેની શોર્ટકટ ટ્રીક છે મિત્રો આપો નવ દાન. શંકરસિંહ વાઘેલા જે ગુજરાતના મુખ્યમંત્રી હોય છે, અને 2 ઓક્ટોબર 1997ના રોજ આપણને 5 નવા જિલ્લા બને છે, જે છે આણંદ જે મધ્ય ગુજરાતમાં આવશે, પોરબંદર, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આવશે પોરબંદર, ત્યાર પછી નવસારી, વલસાડમાંથી નવસારી બનાવવામાં આવે છે, ત્યાર પછી દાહોદ પંચમહાલમાંથી, અને નર્મદા જિલ્લો બનશે. તો નર્મદા જિલ્લો આપણને મળશે વડોદરા અને ભરૂચમાંથી, નર્મદા જિલ્લો અલગ બનાવવામાં આવે છે. તો આમ 5 જિલ્લા મળશે, એટલે આપણને 19થી આગળ લઈએ ક્રમ તો 20 21 22 23 અને 24, આમ 5 જિલ્લાઓની રચના 1997માં કરવામાં આવે છે, એટલે ગુજરાતના કુલ મળીને 24 જિલ્લાઓની રચના થાય છે, જે શંકરસિંહભાઈ વાઘેલા જે તે સમયે મુખ્યમંત્રી હોય છે એમના સમયમાં થાય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ મિત્રો, તો ગુજરાતનો 25મા નંબરનો જિલ્લો બને છે પાટણ, અને આ પાટણ જિલ્લો બને છે મહેસાણા અને બનાસકાંઠામાંથી, અને આ પાટણ જિલ્લો બનશે વર્ષ 2000માં, અને 2000ની અંદર ગુજરાતના મુખ્યમંત્રી હોય છે કેશુભાઈ પટેલ. તો કેશુભાઈ પટેલના સમયમાં ગુજરાતનો 25મા નંબરનો જિલ્લો બને છે પાટણ, જે તે વખતે સોલંકી વંશનું પાટનગર હતું. એ જિલ્લો 2000ના વર્ષની અંદર કેશુભાઈ પટેલ જે તે સમયે જ્યોતિગ્રામ, ગોકુળિયું ગ્રામ યોજનાઓ લાવેલા એમના સમયની અંદર આ બને છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો વર્ષ 2007માં નરેન્દ્રભાઈ મોદી જે તે સમયે ગુજરાતના મુખ્યમંત્રી હોય છે,
અને એમના સમયની અંદર તાપી જિલ્લો બને છે, એટલે કે 26મો જિલ્લો બનશે તાપી, અને તાપી એ ગુજરાતનો 26મો જિલ્લો નરેન્દ્રભાઈ મોદીના સમયમાં બને છે, જે દક્ષિણ ગુજરાતમાં આવશે. ત્યાર પછી આપણે જોઈએ તો વર્ષ 2013, અને આ વર્ષ 2013ની વાત કરીએ તો 2013માં ગુજરાતને કુલ 7 નવા જિલ્લા મળે છે. ગુજરાતને કુલ 7 નવા જિલ્લા. તો અહીંયા આપણે જોઈએ તો 26 અને 7 એમ કુલ મળીને 33 જિલ્લા થશે. તો આ 7 કયા નવા જિલ્લા મળે છે તો એ આપણે જોઈએ તો સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્ર તો સૌરાષ્ટ્રની અંદર મોરબી, દેવભૂમિ દ્વારકા, દેવભૂમિ દ્વારકા, અહીંયા જો મોરબી, દેવભૂમિ દ્વારકા, ત્યાર પછી ગીર સોમનાથ, ગીર સોમનાથ અને બોટાદ. આમ સૌરાષ્ટ્રની અંદર આપણને 4 નવા જિલ્લા મળે છે. ત્યાર પછી આપણે જોઈએ તો મહીસાગર અને અરવલ્લી, અરવલ્લી મહીસાગર, 4 અને 2, 6 નવા જિલ્લા. અને અહીંયા જોઈએ આપણને તો અહીંયા જિલ્લો કે કોઈ છોટા ઉદેપુર, અહીંયા આપણે જોઈએ તો એક જિલ્લો આપણને છોટા ઉદેપુર મળે છે. એમ કુલ મળીને 7 જિલ્લા નવા બને છે, અને આ 7 જિલ્લાઓ એમ ટોટલ ગુજરાતની વાત કરીએ તો ટોટલ ગુજરાતને 33 જિલ્લાઓ મળે છે, જે તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે જોઈએ તો આ ગુજરાતના 33 જિલ્લાઓમાં સૌથી મોટો જિલ્લો આવશે કચ્છ. કચ્છ જિલ્લો સૌથી મોટો 45,652 ચોરસ કિલોમીટર વિસ્તાર ધરાવતો ભારતનો બીજા નંબરનો સૌથી મોટો જિલ્લો આવશે, જ્યારે ભારતનો પ્રથમ નંબરનો સૌથી મોટો જિલ્લો આવશે લેહ. હવે આપણે જોઈએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ, આટલા જિલ્લાઓને રાજસ્થાનની બોર્ડર સ્પર્શ કરશે, અને દાહોદને રાજસ્થાન અને મધ્યપ્રદેશ, દાહોદ એવો જિલ્લો છે જેને બે રાજ્યોની બોર્ડર સ્પર્શ કરશે, એક રાજસ્થાન, અહીંયા જોઈએ તો આ રાજસ્થાનની બોર્ડરને સ્પર્શ કરશે, અને અહીંયા આવશે મધ્યપ્રદેશની. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો છોટાઉદેપુર, તો છોટાઉદેપુર પણ એવો જિલ્લો છે જેને બે રાજ્યોની બોર્ડર સ્પર્શ કરે છે, જેમાં મધ્યપ્રદેશ આવશે અને નીચે આવશે મહારાષ્ટ્ર. અને ત્યાર પછી નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, આ બધાને આવશે મહારાષ્ટ્રની બોર્ડર. હવે ગુજરાતનો એકમાત્ર જિલ્લો અહીંયા તમે જોઈ શકો છો વલસાડ, તો આ એકમાત્ર એવો જિલ્લો છે જેને ફક્ત એક જ જિલ્લાની બોર્ડર સ્પર્શ કરે છે, અને એ છે માત્ર નવસારી જિલ્લાની બોર્ડર. તો ગુજરાતનો એકમાત્ર જિલ્લો જેને એકમાત્ર જિલ્લાની બોર્ડર એટલે કે વલસાડને નવસારીની બોર્ડર જ સ્પર્શ કરે છે. ત્યાર પછી આપણે જોઈએ મિત્રો તો ગુજરાતના 33 જિલ્લાઓમાંથી ગુજરાતના 6 જિલ્લાઓમાંથી કર્કવૃત પસાર થાય છે, જેનું શોર્ટ ફોર્મ છે અસાગમ પાક. અસાગમ પાક એટલે કે કચ્છથી લઈ કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી એમ કુલ 6 જિલ્લાઓમાંથી કર્કરેખા પસાર થાય છે. તો મિત્રો આ કર્કરેખા ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે, કર્કરેખા એ કયું અક્ષાંશ છે, અક્ષાંશ એટલે શું, રેખાંશ એટલે શું, એની માહિતી આપણે આગામી લેક્ચરની અંદર લઈશું. મિત્રો એઆઈનો કોર્સ અમારા દ્વારા તમને તમામ ડિટેલ સાથે ચલાવવામાં આવશે, તો ઝડપથી અમારી સાથે જોડાઈ જાઓ, જેના માટે 8,000 રૂપિયા હાલ 100 વિદ્યાર્થીઓ સુધી ફી રાખવામાં આવેલ છે. 100 વિદ્યાર્થીઓ થઈ જવાની સાથે જ એ ફીની અંદર ડિસ્કાઉન્ટ ઓફર જે આપે છે 50%, એમાં ઘટાડો કરવામાં આવશે, એટલે જેટલા વહેલા બને એટલા આપ જોડાઈ અને આપણે તૈયારીના ભાગરૂપે એઆઈની ખૂબ સારી તૈયારી કરીશું, અને પરીક્ષા સુધી તમને તૈયારી પણ કરાવીશું, અને સાથે સાથે તમને આના સંબંધિત મટીરિયલ પણ વિનામૂલ્યે આપના એડ્રેસે અમે પહોંચાડીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.